गुजरात वाली एकता मंडल नू आंदोलन एक सत्र ने फी माफी माटे आंदोलन करी रहा छे। साइकल पर सवार थईने वालीओ अने गुजरात वाली एकता मंडल ना आगेवानो रजूआत करवा माटे पहोंच्या छे। रजूआत करे ते पहला ज केटलाक वालीओ नी पण अटकायत करवामां आवी छे। वालीओ अने गुजरात वाली एकता मंडल द्वारा आ रीते तेमनी मांगनी लईने तेओ मक्कम छे, अड़क छे अने एक सत्र नी फी माफ करी देवामां आवे तेवी तेमनी उग्र रजूआतो छे। विविध बेनर्स साथे हल्ला बोल करी रहा छे अने जवाबदार अधिकारी साथे वाटाघाटो करता पण नजरे पड्या छे। अने जे रीते आ वर्ष कोरोना महामारी नी वच्चे ज्यारे बाळकोनो अभ्यास पण अटकी पड्यो छे, तेमने शिक्षण पण नथी मळ्युं, त्यारे फी माफ करे स्कूल तेवी तेमनी मांग छे। तो पोलीसे केटलाक वालीओनी पण अटकायत करी छे अने फी माफ करवानी रजूआत करवा माटे तेओ पहोंच्या हता અને તેમણે કેટલાકને ડિટેન પણ કર્યા છે। સત્રની ફી છે, એક સત્રની ફી માફ કરવા માટેનું આંદોલન શરૂ કરવામાં આવ્યું છે। જયેશભાઈ સંકલ્પ સ્કૂલે પહોંચ્યા છે અને તેમણે રજૂઆત કરી હતી। શું રજૂઆત કરી હતી અને શા માટે આ આંદોલન કરવાની ફરજ પડી? અમારી સીધી અને સાદી એક જ રજૂઆત છે કે 3 મહિનાથી વધારે સમયથી સ્કૂલો બંધ છે અને આવનારા સમયમાં સ્કૂલો બંધ રહેવાની છે। એવા સમયે જે ખર્ચની અમને બચત થઈ છે, જેમ કે વીજળી ખર્ચ હોય, મેન્ટેનન્સ ખર્ચ, ટ્રાન્સપોર્ટેશન ખર્ચ, આ તમામ ખર્ચાની બચત થઈ છે। અમે એ જ વાત કરી છે કે આ ખર્ચને વાલીઓને મજરે આપવામાં આવે, વાલીઓની ફીમાં આ જે ખર્ચ બચત થઈ છે એની ટકાવારી પ્રમાણે કાપ મૂકવામાં આવે, માત્ર શિક્ષકોના પગાર પૂરતો ફી વિદ્યાર્થીઓ પાસેથી લેવામાં આવે, એ પ્રકારની રજૂઆત અમે સંચાલકને કરી છે। પરંતુ સંચાલકો દ્વારા ક્યાંક ને ક્યાંક અમને એમના એસોસિએશનની ભાષા સમજાવવામાં આવી છે, પરંતુ એટલું જ અમે સંચાલકોને, ગુજરાતના તમામ સંચાલકોને કહેવા માંગીએ છીએ કે તમારા એસોસિએશન કરતાં વાલીઓનું એસોસિએશન ખૂબ મોટું છે, આ વાતને ધ્યાનમાં રાખજો। સંકલ્પ સ્કૂલ પર પહોંચ્યા હતા અને સ્કૂલની જો વાત કરવામાં તો આ એક ચોપડો તેમના દ્વારા બહાર પાડવામાં આવે છે, વિદ્યાર્થીઓને ફરજ પાડવામાં આવે છે કે આ જ ચોપડો ખરીદો, શું છે હકીકત? હવે સ્કૂલ તરફથી વિદ્યાર્થીઓને ફરજ પાડવામાં આવે છે કે ચોપડા, પાઠ્યપુસ્તકો, નોટબુકો, તમામ વસ્તુ અમારી સામેની સ્ટેશનરીની દુકાન છે ત્યાંથી જ ખરીદી। આપ જોઈ શકો છો આ સંકલ્પ સ્કૂલનું આમાં લેબલ લાગેલું છે જેની બજાર કિંમત 30 રૂપિયા છે, પણ અહીંથી 40 રૂપિયા વસૂલવામાં આવે છે। નફાખોરીની આ લોકોએ હદ કરી નાખી છે, માનવતાના ધોરણો નેવે મૂકેલા છે, શાળા સંચાલકો બેફામ બનેલા છે, તેની વિરુદ્ધમાં આ વાલી મંડળનું ઉગ્ર આંદોલન છે। આટલેથી નહીં પતે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે। લોકડાઉન દરમિયાન જે શાળાઓ બંધ રહી છે, આ શાળાઓની ફી માફી થાય તે માટે આ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે, સાથે જ વિવિધ શાળાઓ દ્વારા જે વધારાની ફી બાળકો પાસેથી વસૂલવામાં આવે છે તેના સામે આંદોલન કરવામાં આવ્યું છે, જેનાથી વાલીઓને આગામી સમયમાં મુક્તિ મળી શકે છે। કેમેરા પર્સન રાહુલ વાઘેલા સાથે પ્રતિક જાદવ, TV9।